हेलो फ्रेंड्स, नमस्ते। सुमिता किचन कॉर्नर में तमारुं स्वागत है। आज આપણે બનાવીશું વર્મિસેલી ઉપમા। જો નાસ્તામાં પૌવા કે થેપલા ખાઈને કંટાળ્યા હોય તો આ વર્મિસેલી ઉપમા ખૂબ જ ટેસ્ટી બને છે અને તે એકદમ ઝડપથી બની જાય છે। જો આ વર્મિસેલી ઉપમા ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। વર્મિસેલી ઉપમા બનાવવા માટે આપણે આ રીતે વર્મિસેલી લીધી છે, તેને સેવઈ પણ કહેવામાં આવે છે। આ વર્મિસેલી તમને કોઈ પણ સુપરમાર્કેટમાં ઇઝીલી મળી જશે। આ વર્મિસેલી કાચી અને રોસ્ટેડ બંને રીતે મળે છે, તો આપણે અહીંયા કાચી વર્મિસેલી લીધી છે, તેને આપણે શેકવાની છે। તો આપણે 2 ટેબલસ્પૂન તેલ મૂકીને તેને શેકી લેશું। આ વર્મિસેલીને રોસ્ટ કરવા માટે તેલની જગ્યાએ ઘી પણ લઈ શકાય। તો આપણે વર્મિસેલીને ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખીને સારી રીતે શેકી લેશું। વર્મિસેલી રોસ્ટ કરવાથી ઉપમા એકદમ સરસ છૂટા છૂટા બને છે। તો હલકો કલર થોડો બ્રાઉન થાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તેને પ્લેટમાં કાઢી લેશું। હવે આ રોસ્ટેડ વર્મિસેલીને બોઇલ કરવાની છે, તો આપણે પેનમાં 4 કપ પાણી એડ કરશું। 1 ટીસ્પૂન મીઠું એડ કરશું। હવે પાણીમાં એક બોઇલ આવે ત્યારબાદ આપણે રોસ્ટેડ કરેલી વર્મિસેલી એડ કરી દઈશું। તો પાણીમાં આ રીતે એક બોઇલ આવે ત્યારબાદ વર્મિસેલી એડ કરી દેશું। સારી રીતે મિક્સ કરીને ગેસની ફ્લેમ ફૂલ રાખીને 3 થી 4 મિનિટ થવા દેશું। 3 થી 4 મિનિટમાં વર્મિસેલી એકદમ સરસ બોઇલ થઈ જાય છે, તેને આપણે ઓવરકુક નથી કરવાની। જો આ વર્મિસેલી વધારે બોઇલ થઈ જશે તો ઉપમા છૂટો છૂટો નહીં બને, તો આપણે આ વર્મિસેલીને વધારે કૂક નથી કરવાની, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે। તો બોઇલ થયેલી વર્મિસેલીને આપણે એક ચાળણીમાં કાઢી લેશું અને તેને ઓવરકુક ન થઈ જાય તે માટે આપણે ઉપર ઠંડુ પાણી રેડી દઈશું। હવે આપણે વર્મિસેલી ઉપમા બનાવવા માટે પેનમાં 2 ટેબલસ્પૂન તેલ એડ કરશું। અડધી ચમચી રાઈ એડ કરશું। અડધી ચમચી અડદ દાળ એડ કરશું। અડધી ચમચી ચણા દાળ એડ કરશું। તો આપણે ઉપમા બનાવીએ છીએ તો આ દાળનો ટેસ્ટ વઘારમાં ખૂબ જ સરસ લાગે છે। રાઈ થોડી સતળાઈ જાય ત્યારબાદ આપણે મીઠા લીમડાના પાન એડ કરશું। 1/4 કપ સિંગદાણા એડ કરશું। 1/4 કપ કાજુના ટુકડા એડ કરશું। સિંગદાણા અને કાજુને એકદમ સારી રીતે સાતળી લેશું। હલકો કલર ચેન્જ થાય ત્યારબાદ તેમાં આપણે ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરશું। ઝીણા કટ કરેલા લીલા 2 મરચાં એડ કરશું। ડુંગળી થોડી સતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે 1 ઇંચ આદુનો ટુકડો ગ્રેટ કરીને એડ કરશું। મિક્સ કરી લેશું। ડુંગળી થોડી હલકી બ્રાઉન કલરની થઈ ગઈ છે ત્યારબાદ તેમાં આપણે બધા વેજીટેબલ એડ કરશું। તો આપણે આ રીતે વેજીટેબલમાં આપણે લીલા વટાણા, ફણસી, ગાજર અને કેપ્સિકમ લીધા છે। તો 1/4 કપ લીલા વટાણા એડ કરશું। તમે અહીંયા ફ્રોઝન કે ફ્રેશ કોઈ પણ વટાણા લઈ શકો। 1/4 કપ ઝીણી કટ કરેલી ફણસી એડ કરશું। 1/4 કપ ઝીણા કટ કરેલા ગાજર એડ કરશું। ઝીણા ચોપ કરેલા કેપ્સિકમ એડ કરશું। હવે આ બધા વેજીટેબલને આપણે 1 થી 2 મિનિટ એકદમ સારી રીતે સાતળી લેશું। ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ સ્લો જ રાખી છે। 1/4 ટીસ્પૂન હળદર એડ કરશું। અડધી ચમચી મીઠું એડ કરશું। આપણે વર્મિસેલી બોઇલ કરી ત્યારે પણ મીઠું એડ કર્યું હતું, તો આપણે અહીંયા વેજીટેબલ પૂરતું જ મીઠું એડ કરવાનું છે। સારી રીતે મિક્સ કરી લેશું। હવે તેને ઢાંકીને 1 થી 2 મિનિટ કૂક થવા દેશું। 1 થી 2 મિનિટ પછી આપણા વેજીટેબલ એકદમ સરસ કૂક થઈ ગયા છે। હવે તેમાં આપણે બોઇલ કરેલી વર્મિસેલી એડ કરી દેશું। હલકે હાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું।
તો આપણે એકદમ સરસ છૂટા છૂટા વર્મિસેલી ઉપમા તૈયાર છે. હવે આપણે વર્મિસેલી ઉપમાને વધારે ટેસ્ટી બનાવવા માટે અડધી ચમચી ખાંડ એડ કરશું, અડધા લીંબુનો રસ એડ કરશું. સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે છેલ્લે લીલા ધાણા એડ કરશું. તો આપણે એકદમ સરસ છૂટો છૂટો અને ખૂબ જ ટેસ્ટી વર્મિસેલી ઉપમા તૈયાર છે. આ વર્મિસેલી ઉપમા બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય છે. તો નાના બાળકો અને મોટા બધાને ભાવે તેવો વર્મિસેલી ઉપમા તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને આ વર્મિસેલી ઉપમાની રેસીપી પસંદ આવી હોય તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો ને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બાય બાય ફ્રેન્ડ્સ.